हाय फ्रेंड्स, वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स, नवी रेसिपी, नवी बातो, नवी टिप्स। नाना फ्रेंड्स, आंधळो નથી તમે અને જોઈને આંધળો ના સમજતા, એકદમ હેલ્ધી નાસ્તો છે। અને જો તમને મોર્નિંગમાં આવો હેલ્ધી નાસ્તો કરવાની ઈચ્છા હોય ને તો ફક્ત 15 મિનિટમાં જ બનશે। તમે ઘડિયાળ ચાલુ કરીને રેસિપી સ્ટાર્ટ કરશો ને તો 15 મિનિટમાં થઈ જશે। ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં એક તપેલીમાં આપણે 1 વાડકી જેટલો આ ચણાનો લોટ લઈશું। એમાં 1 ટેબલસ્પૂન જેટલી આ રવો લઈશું, એટલે કે જે તમે સોજી કહો છો એ લઈશું। અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડીક હળદર એ મિક્સ કરી લેવાનું। બને તો ચણાનો લોટ ચાળીને જ લેવાનો, એટલે બહુ ગઠ્ઠા ના રહે। હવે એમાં 1 ચમચી જેટલા આ ચીલી ફ્લેક્સ ને એટલા જ કાળા મરીનો પાવડર, એ બધું પહેલાં તમારે એને ડ્રાય મિક્સ બરાબર કરી લેવાનું। અને પછી છાશ ઉમેરી અને તમારે એને બેટર રેડી કરવાનું છે। છાશ બહુ ખાટી હોય તો છાશ પાણી મિક્સ કરવાનું, મોળી અને તાજી હોય તો એકલી છાશમાં। મારી થોડીક ખાટી હતી એટલે મેં પાણી ઉમેર્યું છે, બસ। અને એકદમ પાતળું બેટર નથી કરવાનું, આવું થીક રાખવાનું છે। અને એને 5 થી 7 મિનિટ સાઈડ ઉપર રેસ્ટ આપવાનો છે, બસ। હવે ત્યાં સુધી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ રેડી કરવાની છે। તમે તમારી તીખાશ પ્રમાણે, મેં 2 મરચાં, 5 કળી લસણ અને 1 નાનો ટુકડો આદુ। હવે આ થોડા ગરમ પાણીમાં પલાળેલા વટાણા છે, એને તમારે કોર્સલી 2 જ પલ્સ મોડ પર 2 વાર ફેરવવાનું। એના પછી 1 નાની ડુંગળી આવી રીતે સમારી એને પલ્સ મોડ ઉપર ફેરવવાની। જો આવું અધકચરું રહેવું જોઈએ, એકદમ પેસ્ટ નહીં। અને 1 ટેબલસ્પૂન જેટલા આ મકાઈના દાણા છે, એને પણ મેં ગરમ પાણીમાં બોળીને રાખ્યા હતા। હવે એને બસ આ રીતે, એટલે આપણા કેટલા બધા શાકભાજી છે, જો તમે એ રીતે, જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું ને તો તમે હજુ આમાં કેપ્સિકમ અને કોબીજ પણ ઉમેરી શકો છો, પણ મારે આજે મારી એકલી માટે બ્રેકફાસ્ટ રેડી કરવાનો છે। હવે આ છે લીલા ધાણા, બસ બધું જ બરાબર મેળવી દેવાનું। હજી થોડુંક થીક બેટર છે એટલે થોડુંક આપણે પાણી રેડીશું। આ બેટરને તમારે પૂડા જેવું ઢીલું નથી કરવાનું, થોડું થીક જ રાખવાનું છે। અને એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું, એટલે સોફ્ટનેસ આવશે, તો તમે જ્યારે ખાઓ ત્યારે સોફ્ટ લાગે। હવે અડધી ચમચી બેકિંગ સોડા, આપણો ખાવાનો મીઠો સોડા, બસ આપણું બેટર રેડી છે। હવે નોનસ્ટિક પેનમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરી અને આ બેટરને તમારે પાથરી દેવાનું છે, પાતળું નહીં, થોડુંક જાડું જ થીક બેટર પાથરવાનું છે। આવી રીતે, એક સામટું નહીં, આવી રીતે ધીરે ધીરે સેટ કરતા જજો। એ થઈ જાય બરાબર પાથરી દો એટલે ઉપરથી તમારે તલ ભભરાવી દેવાના। જો તમને નીચે પણ તલ ભભરાવા હોય તો પણ ચાલે, પણ મેં એક જ સાઈડ તલ ભભરાવ્યા છે, બસ। આવી રીતે તલ ભભરાવી અને એને તમારે ચારે સાઈડ 1 ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે। એનાથી શું થશે, થોડુંક ક્રિસ્પીનેસ વધારે આવશે। હવે એને ઢાંકી અને તમારે 3 થી 4 મિનિટ એને થવા દેવાનું છે। જો એકદમ સરસ થઈ ગયું છે, હવે એને ઉલટાવી દો, બસ। હવે બીજી સાઈડ તમારે 2 થી 3 મિનિટ, જો કેટલો ગોલ્ડન બ્રાઉન સરસ કલર આવ્યો છે ને, ફરી 1 ચમચી જેટલું તેલ મૂકી દેવાનું છે અને ફરી ઢાંકી અને તમારે 2 થી 3 મિનિટ। ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી નાસ્તો સવારમાં અને ખાવાનો ગમે એવો થઈ જશે ફ્રેન્ડ્સ। અને બહુ વાર નથી લાગતી, તમે ચા અને બીજું કામ કરો એટલામાં તમારો બ્રેકફાસ્ટ રેડી થઈ જશે, બસ। હવે આવી રીતે કટ કરી અને આપણે કેચઅપ સાથે સર્વ કરીએ। જો તમારી પાસે ઘરમાં લીલી ચટણી અવેલેબલ હોય તો એ, અથવા ચા અથવા કોફી, તમને જેની સાથે ફાવે। પણ ફ્રેન્ડ્સ, બ્રેકફાસ્ટ એકદમ હેલ્ધી છે, તો તમે ટ્રાય કરજો। અને જો હું તમને બતાવું, સહેજ પણ લાગે કે તમને ચણાના લોટમાંથી બન્યો છે, કેટલો સરસ છે। અને આટલા બધા વેજીસ તમે સવારમાં ખાઓ તો એ બહુ હેલ્ધી બ્રેકફાસ્ટ છે, તો તમે આ બ્રેકફાસ્ટ ચોક્કસથી ટ્રાય કરજો। તમને મારી રેસિપી ગમે તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી મને સપોર્ટ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।